नमस्कार, न्यूज फोकस में आपનું સ્વાગત છે। હું છું પાર્થ વ્યાસ આપની સાથે અને સમાચારની શરૂઆત કરીશું હેડલાઇન્સ થી। યુરોપ પ્રવાસના બીજા દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ડેનમાર્ક ખાતે ઇન્ડિયા ડેનમાર્ક બિઝનેસ ફોરમ 2022 માં અગ્રગણ્ય ઉદ્યોગપતિઓને કર્યું સંબોધન। બંને દેશોના સંબંધોને ગણાવ્યા મજબૂત, વેપાર વધારવા તેમજ રોકાણની નવી સંભાવનાઓ અંગે ફોરમમાં થઈ વાતચીત। भारत अने डेनमार्क वच्चे पशुपालन, जड़ संसाधन, कौशल्य विकास, स्टार्टअप इकोसिस्टम क्षेत्र सहित 9 समझूतियों पर थया हस्ताक्षर। तो बन्ने देशों ना प्रधानमंत्रियों वच्चे भारत अने ईयू वच्चे ना संबंधों, इंडियो पैसिफिक सहित विविध क्षेत्रीय तथा वैश्विक मुद्दाओं पर थई चर्चा। तो युक्रेन में युद्ध विराम करी समाधान नो रस्तो अपनावा पीएम नो अनुरोध। खेलो इंडिया यूनिवर्सिटी गेम्स ना बीजा संस्करणनो बेंगलुरु में रंगारंग कार्यक्रम साथे समापन। केंद्रीय गृहमंत्री अमित शाह अने केंद्रीय रमत गमत मंत्री अनुराग ठाकुर रहिया उपस्थित। केंद्रीय गृहमंत्रीए कह्यु, वर्ष 2014 बाद देश में रमत गमत की स्थिति में जोवा मळ्यु मोटू परिवर्तन। अमदावाद शहर ना रूपया 143 करोड़ ना विविध विकास कार्यों ना मुख्यमंत्री भूपेन्द्र पटेले कर्यु लोकार्पण अने खातमुहूर्त। मुख्यमंत्री ए जुंडाल अने बोपल खाते रूपया 136 करोड़ ना खर्च निर्मित 1190 आवास नो ड्रॉ कर्यो जाहिर। मुख्यमंत्री ए कह्यु, शहरीजनों नी सुखाकारी वधारवानो छे राज्य सरकार नो लक्ष्यांक। राज्यना खेडूतो पासेथी टेकाना भावे चणानी खरीदी माटे वधारानो जत्थो करायो मंजूर। खेडूतोनी रजूआत ने पगले कुल 5,36,225 मेट्रिक टन चणाना जत्थानी खरीदीने अपाई मंजूरी। खेडूतोमां छवाई हर्षनी लागणी। गुजरात कांग्रेसमां फरी पड्यु गाबडू। खेड ब्रह्माना अश्विन कोटवाले समर्थकों साथे केसरियो खेस कर्यो धारण। कमलम खाते प्रदेश अध्यक्ष सीआर पाटिले खेस पहेरावी पक्षमां कर्यु स्वागत। विधानसभाना अध्यक्ष डॉक्टर निमाबेन आचार्य ने अश्विन कोटवाले धारासभ्य पदेथी सौंप्यु राजीनामुं। प्लास्टिक मुक्त भारतना संकल्प ने साकार करवा पाटण हेमचंद्राचार्य यूनिवर्सिटीए बटाटामांथी बायोप्लास्टिक बनाववा अंगे हाथ धर्यु संशोधन। बटाटाना स्टार्चमांथी बनावेल बायोप्लास्टिक 7 दिवसनी अंदर पृथ्वीमां भळी जवाथी पर्यावरण माटे रहेशे अनुकूळ। तो खेडूतोने पण थशे मोटो फायदो। दर्शक मित्रों, प्रधानमंत्री हाल डेनमार्क थी संबोधन करी रह्या छे, आओ जोईए जीवंत प्रसारण। और इसके लिए धन्यवाद का हकदार मैं नहीं, आप सब है। आप लोगों का व्यवहार, आप लोगों के संस्कार, ये उसके मूल में है। और इसलिए मैं सबसे पहले ये जो बधाइयां मुझे मिलती हैं वो सारी आपको समर्पित करता हूं। इंक्लूसिवनेस और कल्चरल डाइवर्सिटी, विविधता, विशेषता भारतीय समुदाय की ऐसी शक्ति है जो हम सबको प्रतिपल जीवंतता का एहसास कराती है। हजारों वर्षों के कालखंड ने इन वैल्यूज को हमारे भीतर विकसित किया है। आप यहां डेनमार्क में ही देखिए, भारत के अलग अलग राज्यों से लोग यहां आए हैं, बसे हैं। कोई तेलुगु बोलता है, कोई पंजाबी, कोई बांग्ला आणि कोई मराठी आणि केटला केम छो गुजराती। तो कोई तमिल वणक्कम से शुरू करता है।
तो कोई मलयाली, कोई उड़िया जय जगन्नाथ, कोई कन्नड़ा, तो कोई असमिया। भाषा कोई भी हो लेकिन भाषा अनेक भाव एक। भाषा कोई भी हो लेकिन हम सभी के संस्कार भारतीय ही है। हमारी खाने की थाली बदल जाती है, टेस्ट बदल जाता है, लेकिन स्नेह से बार बार आग्रह करने का भारतीय तरीका कभी नहीं बदलता है। और हमें मालूम है कुछ लोगों को तो आग्रह करने का ऐसा स्वभाव होता है कि नमक के लिए भी कर देते हैं। हम राष्ट्र रक्षा के लिए मिलकर खड़े होते हैं, राष्ट्र निर्माण में मिलकर जुटते हैं। भारतीयता सबका साथ सबका और सबका। अब देखिए યુરોપના ત્રણ દેશોના પ્રવાસે ગયેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે જર્મનીની રાજધાની બર્લિનથી ડેનમાર્કની રાજધાની કોપનહેગન પહોંચ્યા હતા. નોર્ડિક દેશ ડેનમાર્કના પ્રધાનમંત્રી મેટે ફેડરિકસન દ્વારા તેમને એરપોર્ટ પર આવકારવામાં આવ્યા હતા. ડેનમાર્ક મુલાકાત વખતે પ્રધાનમંત્રી મોદી અને ડેનમાર્કના પ્રધાનમંત્રી મેટે ફેડરિકસને દ્વિપક્ષીય વાટાઘાટો હાથ ધરી હતી. બેંગલુરુ ખાતે આયોજિત ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સનું સમાપન થયું છે. સમાપન સમારંભમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહ, અનુરાગ ઠાકુર અને કર્ણાટકના મુખ્યમંત્રી બાસવરાજ બોમ્માઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. યુનિવર્સિટી ગેમ્સમાં બે નવા રાષ્ટ્રીય રેકોર્ડ સ્થપાયા હતા. 20 સુવર્ણ ચંદ્રક જીતીને જૈન યુનિવર્સિટી ગેમ્સમાં મોખરે રહી છે. યોગ છાત્રાએ આકર્ષક યોગ પ્રદર્શન કર્યું હતું તો સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ થયું હતું. સમાપન સમારંભને સંબોધતા કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે જણાવ્યું હતું કે ખેલો ઇન્ડિયા તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પરિકલ્પના છે. વર્ષ 2014 પછી ખેલકૂદ સેક્ટર પર વધુ ધ્યાન અપાયું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આ પ્રસંગે કોફી ટેબલ બુકનું વિમોચન કર્યું હતું. અમદાવાદના થલતેજ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ શહેરના આવાસનો રિમોટ બટન દ્વારા ડ્રો જાહેર કર્યો હતો. તેમણે ગંગા સ્વરૂપ યોજના અંતર્ગત વિધવા સહાય પ્રમાણપત્ર અર્પણ કર્યા હતા. સાથે સાથે શાળાઓમાં ભણતા બાળકોને સુપોષણ કીટ પણ અર્પણ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે શહેરી વિકાસને વધુ વેગવંતો બનાવવા માટે નિર્ધાર કર્યો છે ત્યારે સોસાયટીઓમાં પાણી, ડ્રેનેજ અને પાકા રસ્તાઓના કાર્યોને પ્રાધાન્ય આપવામાં આવશે. તેમણે ઉમેર્યું હતું કે શહેરના 32 તળાવને ઇન્ટરલિંક વોટર સિસ્ટમ દ્વારા જોડવામાં આવી રહ્યા છે. પંચમહાલ જિલ્લામાં પરશુરામ જયંતીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી ત્યારે ગોધરામાં આવેલા લાલબાગ મંદિર ખાતેથી બ્રહ્મ સમાજે ભગવાન પરશુરામજીની શોભાયાત્રાનું આયોજન કર્યું હતું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભગવાન પરશુરામના જયઘોષ સાથે આ શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. વાજતે ગાજતે ચિત્રા રોડ, સોનીવાડ સહિતના વિસ્તારોમાંથી પસાર થયેલી શોભાયાત્રા સૌ કોઈ માટે આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના પરિવારો અને ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત પ્રવાસન ક્ષેત્રે ઉભરી રહ્યું છે.
ત્યારે આ ક્ષેત્રમાં હવે વધુ એક છોગું ઉમેરાયું છે। मुख्यमंत्री भूपेन्द्र पटेल ना हस्ते यात्राधाम अंबाजी ने श्रेष्ठ यात्राधाम प्रवासन विकास नो एवोर्ड एनायत थयो छे। अमदावाद साइंस सिटी खाते योजायेला एशिया बिगेस्ट एवोर्ड 2022 ना समारोह में मुख्यमंत्री भूपेन्द्र भाई पटेल ना हस्ते श्री आरासुरी अंबाजी माता देवस्थान ट्रस्ट ना चेरमेन अने बनासकांठा कलेक्टर आनंद पटेल ने अंबाजी ना विकास माटे श्रेष्ठ यात्राधाम प्रवास विकास नो एवोर्ड एनायत करवामां आव्यो हतो। मुख्यमंत्री भूपेन्द्र पटेल साथे विश्वनी सौथी मोटी लॉजिस्टिक कंपनीओ पैकीनी एक अग्रणी फेडेक्स ना उच्च स्तरीय प्रतिनिधि मंडळे गांधीनगर में मुलाकात बैठक योजी हती। फेडेक्स नु आ प्रतिनिधि मंडळ कवलप्रीत रिजियोनल प्रेसिडेंट एमई ना नेतृत्व में गुजरात आवेलु छे। फेडेक्स ना आ प्रतिनिधि मंडळे गिफ्ट सिटी में तेमना सेंटर ऑफ एक्सलेंस नी स्थापना नी संभावनाओ चकासवा गिफ्ट सिटी नी मुलाकात पण लीधी हती। फेडेक्स भारत में विविध स्तरे रीजियोनल लीडरशिप रोल नी भूमिका माटे सक्रियपणे विचाराधीन छे। एटलुं ज नहीं, ग्लोबल ऑपरेशन ने सहायरूप थवा सेंटर ऑफ एक्सलेंस पण स्थापवा इच्छुक छे। मुख्यमंत्री भूपेन्द्र पटेले फेडेक्स ने गिफ्ट सिटी में तेमना सेंटर ऑफ एक्सलेंस नी स्थापना माटे सरकारना जरूरी सहयोग नी तत्परता दर्शावी हती। नाणाकीय संस्थाओमां नादारी अंगेनी योग्य समज आपवाना हेतुथी अमदावाद खाते प्रथम आंतरराष्ट्रीय संशोधन परिषदनुं आयोजन करवामां आव्युं हतुं। इन्सॉल्वन्सी एंड बैंक करप्सी ऑफ बोर्ड ऑफ इंडिया अने आईआईएमए अमदावाद द्वारा आयोजित आ कॉन्फरन्सनुं केन्द्रीय राज्य मंत्री राव इंद्रजीत सिंह द्वारा उद्घाटन करवामां आव्युं हतुं, जेमां 200 वधु महानुभावो रूबरू अने 100 वधु लोको वर्च्युअल माध्यमथी जोड़ाया हता। आ प्रसंगे केन्द्रीय राज्यमंत्री राव इंद्रजीत सिंह अर्थतंत्र में नादारीना निराकरण माटेनुं माळखुं अने असरकारक इकोसिस्टम स्थापित करवा अंगेनी कायदाकीय समज उपर भार आप्यो हतो। बैंकरप्सी एंड हाईलाइट द अनपेरेलल्ड प्रोग्रेस दैट हैज बीन मेड सो फार। द कोर हैज सीन मेनी चैलेंजेस एंड हैज अडैप्टेड टू द रियलिटीज ऑफ द इंडियन इकोनॉमी। Supporting the growing Indian economy in the early 2000s, the credit market also expanded at that time. The journey of this landmark legislation has been marked by important policy and institutional developments, including 6 amendments to the code, validation and learnings, achieving institutional milestones, awareness building and capacity building for all stakeholders. હવે જોઈએ રાજ્યના કેટલાક સમાચાર સંક્ષિપ્તમાં। ગીર સોમનાથ જિલ્લામાં બ્રહ્મ સમાજે પરશુરામ જયંતી નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું। વેરાવળ ખાતે નગરપાલિકાએ પરશુરામ જયંતીની ઉજવણીના ભાગરૂપે વિદ્યુતનગરથી ડાભોર ગામ સુધી જતા માર્ગને નામ આપ્યું ભગવાન પરશુરામ માર્ગ। બ્રહ્મ સમાજે ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કર્યું, તો વેરાવળ ગૌશાળા ખાતે 16 બ્રહ્મકુમારને સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર દ્વારા ધારણ કરાવાઈ જનોઈ સાથે બ્રહ્મ 84 જીવનનું આયોજન કરી યોજાયો મહાભોજ। સૌથી ખુશીની વાત એ છે કે જે ડાભોર રોડ તરીકે ઓળખાતો હતો એ રોડને આજે ભગવાન શ્રી પરશુરામ માર્ગ તરીકે એનું નામાકરણ કર્યું છે, જેના માટે અમે પ્રશાસન અને અમારા કેન્ડિડેટ્સ અને એ બધાનો આભારી છીએ। વડોદરામાં ધારાસભ્ય શૈલેષ મહેતાની આગેવાનીમાં પરશુરામ જયંતી નિમિત્તે યોજાઈ શોભાયાત્રા, વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન અને સમસ્ત ગુજરાત બ્રાહ્મણ સમાજના સંયુક્ત ઉપક્રમે કરાયું આયોજન, તો શોભાયાત્રાના પ્રસ્થાન સમયે સાંસદ રંજનબેન ભટ્ટ, મંત્રી મનીષાબેન વકીલ સહિતના વિવિધ મહાનુભાવો રહ્યા હાજર। ગાયોની રક્ષા કરવી, ગાયોનું સંવર્ધન કરવું, ગાયોનું પોષણ કરવું, કોઈની નિંદા ન કરવી, આ બધા સિદ્ધાંતોને બ્રાહ્મણે પોતાના જીવનના અંદર આત્મસાત કરવા જોઈએ। આવી રેલીઓના માધ્યમથી બ્રાહ્મણોનું સંગઠન વધે છે અને આવા સિદ્ધાંતોનો પણ પ્રચાર એ બ્રાહ્મણના અંદર થાય, બ્રાહ્મણનું શું કર્તવ્ય છે એ બ્રાહ્મણ સમજે, જેથી કરીને બ્રાહ્મણના અંદર રહેતા બ્રાહ્મણ દેવતા એ તિરોહિત ન થાય અને સદૈવ વિરાજમાન થઈને સમાજનું રક્ષણ કરે। સુરેન્દ્રનગરમાં પરશુરામ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા અને સમૂહ મહાઆરતીનું આયોજન કરાયું। શહેરના મુખ્ય રાજમાર્ગો પર યોજવામાં આવી શોભાયાત્રા, સવારે શ્રી પરશુરામ દાદાનો કરાયો ભવ્યાભિષેક। રાજકોટમાં આજે અક્ષય તૃતીયાને ધ્યાનમાં રાખીને સોનાના વેપારીઓએ ગ્રાહકોને આપી 10% રાહત, સોની બજારમાં તમામ વેપારીઓને ફળ્યું અખાત્રીજનું મુહૂર્ત। ગીર સોમનાથના કોડીનાર ખાતે ઉજવાઈ પરશુરામ જયંતી, સવારે ભગવાન પરશુરામજીની કરવામાં આવી ભવ્ય ષોડશોપચાર પૂજા, તો બ્રહ્મપુરી ખાતે શરૂ થયેલી શોભાયાત્રામાં મુસ્લિમ સમાજના લોકો પણ થયા સહભાગી।
દરેક સમાજે એમાં આપણને સહકાર આપ્યો. દરેક સમાજના આગેવાનો પણ એમાં આવ્યા. માજી સાંસદ દિનુભાઈ પણ એમાં સાથે હતા અને ખૂબ જ બહોળી સંખ્યામાં લગભગ 1000 માણસો જેવું બ્રહ્મ સમાજના માણસો આપણે આ શોભાયાત્રામાં જોડાણા. મોરબીમાં પરશુરામ જયંતી નિમિત્તે યોજાઈ શોભાયાત્રા. ગાયત્રી મંદિર, શનાળા રોડ, નહેરુ ગેટ, નગર દરવાજા સહિતના વિસ્તારમાં શોભાયાત્રા નીકળી, તો શોભાયાત્રામાં યોજાયેલા ભક્તો માટે કરવામાં આવી વિશેષ વ્યવસ્થા. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં મુસ્લિમ સમાજના લોકોએ ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરી. ધોરાજી અંજુમન એ ઇસ્લામ મેમણ મોટી જમાત દ્વારા ઈલ મિલનનું આયોજન કરાયું. દેશમાં ભાઈચારા અને કોમી એકતા જળવાઈ રહે તે માટે કરવામાં આવી દુઆ. રાષ્ટ્રના સહયોગમાં, રાષ્ટ્રના વિકાસના સહયોગમાં ધોરાજી અને ઉપલેટાના મુસ્લિમ સમાજે દેશની આઝાદીથી આજ સુધી જે પોતાનું યોગદાન આપ્યું છે, એવું જ યોગદાન આવતા દિવસોની અંદર આપતા રહે અને ધોરાજી અને ઉપલેટાની અંદર જે ભાઈચારાનું વાતાવરણ છે એ કાયમી બની રહે એવી આજના પાવન દિવસે સૌ હિન્દુ મુસ્લિમ કુદરત પાસે, અલ્લાહ પાસે દુઆ કરે છે, પ્રાર્થના કરે છે. વડોદરામાં અખાત્રીજના પાવન અવસરે સોના ચાંદીના શોરૂમમાં જોવા મળી ગ્રાહકોની ભીડ. 2 વર્ષ પછી સોના બજારમાં પરત આવી રોનક. આજ અક્ષય તૃતીયા કા પર્વ હૈ, ઇસલિયે હમ યહાં પે ગોલ્ડ ખરીદને આયે હૈ. યે ત્યોહાર જો હૈ, સોના કુછ ખરીદો, ઇસકે લિયે બહોત મહત્વપૂર્ણ હૈ. પોરબંદરમાં સુદામા મંદિર ખાતે જામી ભક્તોની ભીડ. મંદિરની પરંપરા અનુસાર માત્ર અખાત્રીજના દિવસે ભક્તોને ગર્ભગૃહની અંદર પ્રવેશ કરીને સુદામાજીના ચરણ સ્પર્શ કરવાની મળે છે તક. આજે સુદામાજીના મંદિરે અખાત્રીજના દર્શન કરવા આવ્યા છે. વર્ષમાં એક જ વખત તો અંદર સ્મરણ સ્પર્શ કરવા માટે લાભ મળે છે, તો એનો લાભ મળ્યો. વ્યવસ્થા બહુ સરસ છે અને બધા માણસો હોશે હોશે દર્શન કરે છે. જામનગરમાં જેપી મોદી સ્કૂલ દ્વારા ગુજરાત સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સ્કૂલના બધા વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ભાગ લીધો હતો. શાળાના ટ્રસ્ટીગણ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતની સંસ્કૃતિ, સ્મારકો, વાનગીઓ, ખેતી, ઉદ્યોગો સહિતની વિવિધ બાબતોને વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા આગવા અંદાજમાં રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નવાનગર નેચર ક્લબના પ્રમુખ વિજયસિંહ જાડેજા, સખી ક્લબના પૂર્વ પ્રમુખ અનસુયા કનખરા, દર્શનભાઈ ઠક્કર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત કી લોકધારા, ગુજરાત રાજ્ય કે બારે મેં, ટોપોગ્રાફી કે બારે મેં, ગુજરાત કે ખાનપાન કે બારે મેં, ગુજરાત મેં જીતને ભી મહાન વ્યક્તિ હો ગયે હૈ ઉનકે બારે મેં, ગુજરાત કે સ્પોર્ટ્સ હો ગયે હૈ, એસે વિભિન્ન વિષયો કે ઉપર બચ્ચો કા પ્રદર્શની કા આયોજન કિયા ગયા થા. ગુજરાતના અલગ અલગ ક્રાંતિકારીઓ વિશે સૂચનાઓ દીધી હતી, એના વિશે જણાવ્યું હતું, એની જીવનશૈલી અને ગુજરાતના અલગ અલગ કૃતિઓ, એની વ્યંજન, એનું નૃત્ય, સંગીત અને એની કાર્યકૌશલને વિશે પણ અમે જણાવ્યું હતું. પ્લાસ્ટિક પ્રદૂષણને અટકાવવા પ્લાસ્ટિકનો વિકલ્પ ખૂબ જરૂરી છે. પાટણ યુનિવર્સિટીના લાઈફ સાયન્સ વિભાગની ટીમ બટાકામાંથી બાયોપ્લાસ્ટિક બનાવવા અંગેનું રિસર્ચ કરી રહી છે. પ્રોજેક્ટ સફળ થયો તો જીવસૃષ્ટિની સાથે સાથે ખેડૂતોને પણ મોટો ફાયદો થવાની આશા સેવાઈ રહી છે. જોઈએ આ રિપોર્ટ. પ્લાસ્ટિક મુક્ત ભારત માટે સરકાર અને વિવિધ સામાજિક સંગઠનો પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે પ્લાસ્ટિકના કારણે પર્યાવરણ સામે અનેક પડકારો પણ ઉભા થયા છે. એવામાં પ્લાસ્ટિકનો વિકલ્પ શોધી કાઢ્યો છે પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના તજજ્ઞોએ. યુનિવર્સિટીના લાઈફ સાયન્સ વિભાગ દ્વારા બટાટાના સ્ટાર્ચમાંથી બાયોપ્લાસ્ટિક બનાવવાનો પ્રોજેક્ટ પર કામ થઈ રહ્યું છે. આ પ્લાસ્ટિક પર્યાવરણને અનુકૂળ હશે, જે 7 દિવસમાં જ પૃથ્વીમાં ભળી જશે, જેથી પર્યાવરણ અને જીવસૃષ્ટિને પણ ફાયદો થશે. વૈકલ્પિક સ્વરૂપ તરીકે તમારે કંઈક એવી વસ્તુ બનાવવી જોઈએ જેનાથી ખેડૂતોને પણ એનો યોગ્ય પોષણક્ષમ ભાવ મળી રહે, તો તેની માટે થઈને અમે બટેટામાંના સ્ટાર્ચમાંથી ગ્લિસરોલ અને સોર્બિટોલના અલગ અલગ કોમ્બિનેશન્સને યુઝ કરીને બાયોપ્લાસ્ટિક બનાવ્યું છે. હવે અમારો આગળનો ભવિષ્યમાં એવો વિચાર છે કે અમે તેની અલગ અલગ પ્રોડક્ટ બનાવીએ કે જે પાણીની અંદર પણ સ્ટેબલ રહે, જે હાઈ ટેમ્પરેચર ઉપર પણ સ્ટેબલ રહે, અને જેવી વસ્તુઓ જેમ કે પ્લાસ્ટિક બેગ છે, ઇલેક્ટ્રોનિક્સની વસ્તુઓ છે કે હેલ્થકેર સેક્ટરમાં ઇન્જેક્શનના મોડ્યુલ, સિરિંજ, એવું બધું પણ અમે બનાવવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ બટાકાને બરફની અંદર રાખી ક્રશ કરશે,
ત્યારબાદ તેમાંથી સ્ટાર્ચ બહાર કાઢશે. સ્ટાર્ચમાં ગ્લિસરોલ, સ્ટોરબીટલ જેવા પદાર્થ મિક્સ થશે અને જેમાંથી બાયોપ્લાસ્ટિક નિર્માણ પામશે. 47 લાખના આ પ્રોજેક્ટ અંતર્ગત બાયોપ્લાસ્ટિકમાંથી યુનિવર્સિટીના લોગોવાળી પ્રથમ પ્લાસ્ટિકની બેગ બનાવવામાં આવશે. પ્લાસ્ટિક એ પર્યાવરણનો મોટા મોટો દુશ્મન છે. એક પ્લાસ્ટિકની સાદી કોથળી જો આપણે દરિયામાં નાખી દઈએ તો એને વિઘટન થતા 3000 વર્ષ લાગે છે. વિચાર કરો કે એક પ્લાસ્ટિકની કોથળી કેટલો બધો સમય સુધી પોલ્યુશન કરી શકે. તો આ સંજોગોમાં આપણે બાયોલોજિકલ સિસ્ટમથી પ્લાસ્ટિક બનાવીએ તો પર્યાવરણને નુકસાન થતું અટકે છે. પાટણ યુનિવર્સિટીની રિસર્ચ લેબોરેટરીમાં ઇતિહાસમાં પ્રથમવાર બાયોપ્લાસ્ટિક બનાવવાનું સંશોધન કરવામાં આવી રહ્યું છે. સંશોધન ટીમનું માનવું છે કે જો આ પ્રોજેક્ટ સફળ થશે તો પર્યાવરણની સાથે સાથે બટાટા પકવતા ખેડૂતોની જિંદગીમાં પણ મોટો બદલાવ આવશે. પ્લાસ્ટિક જ હવે બાયોપ્લાસ્ટિકના સ્વરૂપમાં જો મળે અને 7 જ દિવસમાં જમીનમાં મળી જાય, સોનામાં સુગંધ મળે, બસ આવો જ કંઈક પ્રોજેક્ટ અને રિસર્ચ થયું છે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના લાઈફ સાયન્સ વિભાગમાં. પ્રોફેસર આશીષ પટેલે બટાકાના સ્ટાર્ચમાંથી પ્લાસ્ટિક બનાવવાનો પ્રોજેક્ટ મૂક્યો હતો અને સરકારે તેને 47 લાખ મંજૂર કરી આ પ્રોજેક્ટને પ્રાથમિક તબક્કે શરૂઆત માટેની લીલી ઝંડી આપી છે. એટલું જ નહીં પરંતુ ઉત્તર પ્રદેશમાંથી સૌથી વધારે જો બટાકાનું ઉત્પાદન થતું હોય તો તે ગુજરાતમાં છે અને તેમાં ડીસા. ત્યારે હવે બટાકાના પોષણક્ષમ ભાવની પણ ખેડૂતોને ચિંતા નહીં રહે, કારણ કે બટાકામાંથી હવે પ્લાસ્ટિક પણ બનશે. ભરત ચૌધરી, દૂરદર્શન સમાચાર, પાટણ. આજથી ચારધામ યાત્રાનો આરંભ થઈ રહ્યો છે. આજે અક્ષય તૃતીયા પ્રસંગે 6 મહિના પછી યમરોત્રી અને ગંગોત્રી ધામના દ્વાર ખુલી ચૂક્યા છે. રુદ્રપ્રયાગ જિલ્લામાં આવેલું કેદાર મંદિર 6 મેના રોજ અને ચમોલી જિલ્લામાં આવેલું બદ્રીધામ મંદિર 8 મેના રોજ ખુલશે. ઉત્તરાખંડની સરકારે શ્રદ્ધાળુઓની સુવિધા માટે આ વખતે અનેક ખાસ વ્યવસ્થા કરી છે. તીર્થયાત્રીએ રાજ્ય સરકારના પોર્ટલ પર નોંધણી કરાવવાની જરૂરી બની રહેશે. તીર્થયાત્રા માટે કોવિડ પરીક્ષણ અને વેક્સિન પ્રમાણપત્રની જરૂર નહીં રહે. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ જણાવ્યું હતું કે આ વર્ષે યાત્રા ઐતિહાસિક રહેશે. કોવિડ-19 મહામારી કાળ પછી ચારધામ યાત્રા ફરી મોટા સ્તરે શરૂ થશે. રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે રાજ્યના ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ચણાના વધારાના જથ્થાની ખરીદી કરવા માટે રાજ્ય સરકારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની કેન્દ્ર સરકારને દરખાસ્ત કરી હતી. તેને કેન્દ્ર સરકારે મંજૂર કરી છે. તે બદલ રાજ્યના ખેડૂતો વતી પ્રધાનમંત્રી મોદી અને કેન્દ્રીય કૃષિમંત્રી નરેન્દ્રસિંહ તોમર અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાનો આભાર વ્યક્ત કર્યો છે. કૃષિમંત્રીએ જણાવ્યું હતું કે અગાઉ રાજ્યમાં ટેકાના ભાવે ચણાની ખરીદી માટે ભારત સરકારે 4,65,818 મેટ્રિક ટન ચણાની ખરીદી માટે મંજૂરી આપેલ હતી. તે પ્રમાણે રાજ્યમાં તારીખ 1/3/22 સમગ્ર રાજ્યમાં ખેડૂતો પાસેથી ચણાની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે. ચણાની ખરીદી માટે નોંધાયેલ કુલ 3,38,770 ખેડૂતો પૈકી આજ દિન સુધી 2,65,029 ખેડૂતોને તક આપી કુલ 4,23,675 મેટ્રિક ટન ચણાની ખરીદી કરવામાં આવેલ છે, જેના પગલે ખેડૂતો હર્ષની લાગણી અનુભવી રહ્યા છે. આ સાથે જ આપણે સમાચાર સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.